મિત્રો આજથી નક્ષત્ર છે તે બદલાયું છે। મઘા નક્ષત્ર છે તેની શરૂઆત થઈ છે। આ નક્ષત્રની અંદર વરસાદ કેવો થશે, કેટલો વરસાદ થશે, કેટલા દિવસ વરસાદ થશે, તેમજ મઘા નક્ષત્રનું શું મહત્વ છે, શાસ્ત્રોની અંદર શું વર્ણન કરવામાં આવ્યું છે, આ વિશેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે। તો થોડો ટાઈમ કાઢી આ વિડીયો છે તેને અંત સુધી જરૂર જોજો। મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો અત્યારે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે ને જરૂરથી પ્રેસ કરી દેજો। પુનર્વસ પુષ્પ આશ્લેષા નક્ષત્ર પછી આજથી મઘા નક્ષત્ર છે તેની શરૂઆત થઈ ગઈ છે। આ નક્ષત્ર છે તે 16 ઓગસ્ટથી લઈ 29 ઓગસ્ટ સુધી ચાલશે। મઘા નક્ષત્ર છે તેનું વાહન છે તે ગધેડું છે। મઘા નક્ષત્રની અંદર કોઈક વિસ્તારમાં પવન સાથે ભારે વરસાદ છે તે થતો હોય છે। આ નક્ષત્રમાં ખંડ વૃષ્ટિ છે તે પણ જોવા મળે છે। ખંડ વૃષ્ટિ એટલે મિત્રો અચાનક સાંજના સમયે જોરદાર પવન અને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પડતો હોય છે। ખેડૂતો માટે મઘાનું પાણી છે તે સોના સમાન છે તે ગણાતું હોય છે। એવું કહેવામાં આવ્યું છે કે મઘા કે બરસે માતૃ મેં પરસે, તો તેનો અર્થ એવો થાય છે કે માતા ખાવાનું પીરસે તો પુત્રનું પેટ છે તે ભરાય। એમ મઘા નક્ષત્રની અંદર વરસાદ વરસે તો જ ધરતી માતાનું પેટ છે તે ભરાય છે। એટલે આ નક્ષત્રની અંદર સારો વરસાદ છે તેની પડવાની આશા છે તે રહેલી છે। જો વર્ષે મેઘા તો થાય ધાનના ઢગા, આ કહેવત છે તે પણ પ્રખ્યાત છે। એટલે કે મેઘાની અંદર સારો વરસાદ થાય તો ધાન્યના ઢગલા છે તે થાય છે। અંબાલાલ પટેલે પણ કહ્યું હતું કે મઘા નક્ષત્રનું પાણી છે તે ફાયદાકારક અને સોના સ્વરૂપ છે તે હોય છે। જો મઘા નક્ષત્રમાં વરસાદનું પાણી એક વાસણની અંદર ભરી રાખવામાં આવે તો પણ તેમાં પોરા એટલે કે જીવજંતુ છે તે પડતા નથી। આ પાણી બાળકોને પીવડાવવામાં આવે તો બાળકોના પેટમાં રહેલા કીડા છે તે પણ મરી જાય છે। મઘા નક્ષત્રનું પાણી ફાયદા સ્વરૂપ હોવાના કારણે તેમને ગંગાજળ સમાન છે તે ગણવામાં આવે છે। ઘણા લોકો છે તે મઘા નક્ષત્રના વરસાદના પાણીનો છે તે સંગ્રહ કરે છે। આ નક્ષત્રનું પાણી છે તે આખું વર્ષ બોટલમાં ભરી ઘરની અંદર રાખી શકાય છે। તે પાણીને કશું થતું નથી, જેવું છે તેવું તેવું રહે છે। મઘા નક્ષત્ર દરમિયાન ગુજરાતના ખેડૂ માટે ખૂબ જ સારા સમાચાર છે તે મળી રહ્યા છે। 18 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી ગુજરાતના 50% વિસ્તાર છે તેની અંદર સારો વરસાદ છે તે વરસશે। બંગાળની ખાડીમાં બનશે લો પ્રેશર અને આ લો પ્રેશરની અસર છે તે ગુજરાતના 50% વિસ્તારની અંદર થશે। હવામાન ખાતાની આગાહી પણ જણાવે છે કે 15 ઓગસ્ટ પછી ચોમાસું છે તે ફરી સક્રિય બનશે। 17 ઓગસ્ટ બાદ ફરી ગુજરાતની અંદર વરસાદ છે તે થશે। 17 થી લઈ 25 ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા ખરા વિસ્તારની અંદર સારા વરસાદના પૂરા સંજોગો છે। તો મિત્રો મઘા નક્ષત્રની અંદર સારો વરસાદ થાય તો ખેતી માટે ફાયદાકારક છે અને સારો વરસાદ થશે તેવી આશા છે। હવામાન વિભાગની પણ એવી આગાહી કહે છે।